कृष्ण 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 हरे हरे, राम हरे राम, राम हरे हरे। हरे कृष्ण सर्वने તમારા બધા સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ તરફથી ભગવદ ગીતાના કોર્સમાં। આજનો દિવસ 7, આજનો અધ્યાય 7। ખૂબ સરસ અધ્યાય છે આજનો। આપણે આજના અધ્યાયની શરૂઆત કરીશું એ પહેલા આપણે મંગલાચરણ લઈશું। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरुं श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च। श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधान् कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधाकांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्ण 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 हरे हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण सर्वने। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी। दंडवत प्रणाम प्रभु जी। हरे कृष्ण प्रभु जी प्रणाम। हरे कृष्ण। खूब सरस अध्याय है આજનો। जो આજના અધ્યાયનું પહેલું જે પોસ્ટર છે ને, પોસ્ટર ઉપરથી જ આપણને ઘણું બધું સમજમાં આવી જાય છે। શું સમજમાં આવે છે ખબર છે? આપણે ક્યાં જવાનું છે ને એ આપણને અહીંયાથી ખબર પડે છે। ગોલોક વૃંદાવન જવું હોય ને આ બધું પાર કરીને જવાનું છે। આજે ગોળ ગોળ ગોળા દેખાય છે એ શું છે? એક એક સૃષ્ટિ છે। તો આપણે વિચાર કરીએ કે આપણે અત્યારે ક્યાં છે। આપણે આ જોશું લાસ્ટમાં છે ને, એક 5 મિનિટ માટે આપણે સમજશું જોઈશું પરમેશ્વરનું જ્ઞાન। આજથી જ્ઞાન યોગ શરૂ થાય છે। 7મો અધ્યાય છે। 6 અધ્યાયને ડિવાઈડ કરવામાં આવેલા છે 3 તબક્કામાં, કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ। તો અત્યારે આપણને જ્ઞાન મળવાનું છે। શેનું? પ્રોપર ભક્તિનું। કેવી રીતે આપણે ભક્તિ કરવાની છે ને। આજના અધ્યાયની આપણે શરૂઆત કરીએ અને આજે આપણને એવી બાબતો ખબર પડશે કે અત્યાર સુધી આપણને ખબર નહોતી, પણ આ જાણ્યા પછી મને નથી લાગતું કે કાંઈ જાણવાનું બાકી રહેશે। અધ્યાય 7ની ઝાંખી આપણે જોઈએ તો કૃષ્ણ વિશેના જ્ઞાનનો મહિમા ખબર પડશે આપણને। ભગવાન કૃષ્ણ શક્તિઓનું જ્ઞાન છે, બરાબર। જો પોસ્ટરથી જ આપણને સમજાય છે શું ભગવાન કૃષ્ણને શરણાગતિ કેવી રીતે આપણે કરી શકીએ છીએ। દેવી દેવતાની પૂજા અને અવ્યક્તવાદ, જો આ પણ ખૂબ મહત્વનું છે। આપણને એમ થાય કે આ ભગવાન મોટા કે ઓલા ભગવાન મોટા, આપણે એવું કરતા હોઈએ છે ને, તો એ પણ આપણને આજે ક્લિયર થશે કે કોણ મોટું છે। અને બ્રહ્મણાથી ભક્તિ સુધી કે આપણે અત્યારે ભ્રમિત છીએ શેમાં? તો આ ભૌતિક જગતમાં। અહીંયાથી આપણે કેવી રીતે ભક્તિમાં આગળ વધીને ભગવાનના ધામમાં જઈ શકીએ એ બધું આજે આપણને આજના અધ્યાયમાં ખબર પડવાની છે। આજના અધ્યાયની શરૂઆત કરીએ। પહેલો શ્લોક છે ભગવાન દ્વારા। શ્રી ભગવાન વાચ મયા સક્ત મના પાર્થ યોગ યુજ્જન્મદાશ્રય असंशयं समग्रं मां यथा ज्ञास्यसि तच्छृणु। पूर्ण पुरुषोत्तम परमेश्वर बोल्या, हे पृथापुत्र,
હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરૂપ્ત કરીને યોગા અભ્યાસ કરતો રહી. ખૂબ મહત્વનો પોઈન્ટ છે. યોગા અભ્યાસ મહત્વનો શબ્દ છે. યોગા અભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. યોગ એટલે શું? આપણે જોયું કે યોગ એટલે જોડાણ અને એનો અભ્યાસ, કે કેવી રીતે આપણે ભગવાન સાથે જોડાઈ શકીએ એનો અભ્યાસ કરવો જરૂરી છે. શું કે છે ભગવાન? મનને મારામાં અનુરૂપ્ત કરીને. આપણું મન જ્યાં સુધી આપણે ભક્તિમાં લગાડીશું નહીં, ભગવાનમાં લગાડશું નહીં, ત્યાં સુધી આપણને બધું જાણવા મળશે નહીં. અને આગળ શું શબ્દ વાપર્યો છે ભગવાને? સંપૂર્ણપણે સંદેહ રહી, એટલે આપણને કોઈ ડાઉટ પણ નહીં આવે આજના અધ્યાય જાણ્યા પછી. આગળ જોઈએ શું કે છે? જ્ઞાનમ તેહમ સવિજ્ઞાનમ ઇદમ વક્ષ્યાસ્મશેષત યજ્ઞાત્વા નેહ ભૂન્યોન્ય જ્ઞાત્વા વ્યમવશિષ્યતે. હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ જાણ્યા પછી તારે જાણવા યોગ્ય કશું જ બાકી રહે છે નહીં. ભગવાન એની પરાશક્તિ અપરાશક્તિની વાત કરી રહ્યા છે. પૂર્ણપણે ઇન્દ્રિય ગમ્ય તથા દિવ્ય. ઇન્દ્રિય ગમ્ય એટલે આપણું બોડી સ્ટ્રક્ચર, અને દિવ્ય એટલે ભગવાને પણ આપણને સમજાવી રહ્યા છે કે બે તબક્કા છે, એક ભૌતિક જગત અને એક આધ્યાત્મિક જગત. આ બંને વિશે તું જો જાણી લઈશ તો તને ખબર પડશે કે ભૌતિક જગત કેવું છે ને આધ્યાત્મિક જગત કેવું છે. અને એના પછી તું નિર્ણય કરજે કે તારે ભૌતિક જગતમાં રહેવું છે કે આધ્યાત્મિક જગતમાં જવું છે. શા માટે ઘણા લોકો કૃષ્ણ ભાવનામૃત ધારણ કરી શકતા નથી? તમારે ઝૂમ ચેટમાં લખવાનું છે. હવે આપણે જાણીએ કે કેવી સિચ્યુએશન આવે છે બધા સાથે, અને આપણે એમાંથી કેવી રીતે જોતા હોઈએ છીએ. મનુષ્યાણામ સહસ્રેષુ કશ્ચિદત્તતિ સિદ્ધયે યતત્તા અપि સિદ્ધાનામ કશ્ચિન મા વેતિ તત્વત. હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે, અને આ પ્રમાણે સિદ્ધ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ મને એક વાસ્તવમાં જાણે છે. ભગવાન કહે છે કે અસંખ્ય લોકો એવા છે જે સિદ્ધિ પામવાનો પ્રયત્ન કરે છે. સિદ્ધિ પામવું એટલે શું? કોણ કે છે? બધા સિદ્ધિનો અર્થ કેવી રીતે લેતા હોય છે અત્યારે ભૌતિક જગતમાં? હનુમાનજી પાસે 8 સિદ્ધિ છે. અણીમાં, લઘીમાં, ગરીમાં, નાનામાં નાનું થવાની ક્ષમતા, મોટામાં મોટું થવાની ક્ષમતા, હલકામાં હલકું થવાની, ભારેમાં ભારે થવાની, મનની ઈચ્છા પૂર્ણ કરવાની, બધાને વશમાં કરવાની. આવી 8 પ્રકારની સિદ્ધિઓ છે. બધાએ પામવાનો પ્રયત્ન કરતા હોય છે. આપણે ઘણા લોકોને જોઈએ છે, અઘોરી લોકો જે જઈને સિદ્ધિઓ પામવાનો પ્રયત્ન કરે છે. તો શું સાચેમાં એ સિદ્ધિ છે? સિદ્ધિનો અર્થ શું છે? સિદ્ધિ પામવું એટલે ભગવાનનું ધામ, ભગવાનને પામવા. એનાથી મોટી કોઈ સિદ્ધિ હોતી નથી. અને ભગવાન કહી રહ્યા છે કે હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે. જો આપણે આટલા બધા લોકો છીએ, આટલા બધા લોકોમાં આજે આપણે 20 જ જણા છીએ જે ભેગા થયા છે. બાકીના બધા નથી. પ્રભાવ માયાદેવીનો નથી કરી શકતા જોઈન. અને ભગવાન શું કહે છે પાછા? એમાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. હવે જયારે આપણે ક્લાસ ચાલતા હોય 18 દિવસ સુધી ઘણા બધા લોકો આવશે. લેવલ 2 માં પણ ઘણા બધા લોકો જોઈન થશે. પણ જયારે શેલ્ટર આશ્રયની વાત આવશે અથવા તો પછી દીક્ષા લેવાની વાત આવશે તો બધા પાછળ સરકવા માંડશે કે નહીં બાબા, આ તો અમારાથી નહીં થાય, આ તો ઘણા બધા નિયમો લાગુ થઈ જાય છે, આટલા બધા નિયમો તો અમે નહીં પાળી શકીએ. આનો અર્થ શું? આ સમજવા જેવી બાબત છે. આનો અર્થ શું? કે આપણે ડરી ગયા. શેને ડરી ગયા? કે આપણે ભગવાનના ત્યાં જવાની ઈચ્છા નથી આપણને, આપણે નિયમોને ડરી ગયા. ઓબ્વિયસલી જયારે ભગવાનના ધામમાં જવું છે તો આપણને નિયમ તો પાળવા જ પડશે. એકદમ સિમ્પલ હોત તો બધા ભગવાનના ધામમાં પહોંચી જાત ને. કાંઈક તો અઘરું હોવું જોઈએ ને. ભગવાનને એમને થોડી પામી શકાય. એની પણ એક પરીક્ષા છે. તો આ પરીક્ષા છે, નિયમોનું પાલન કરવું અને પછી ભગવાનના ધામમાં જવું. જ્યાં સુધી આપણે એની માટે કેપેબલ નથી તો ત્યાં સુધી આપણે ત્યાં જઈ નથી શકતા. અને જે લોકો અહીંયા સુધી પહોંચી જાય છે, દીક્ષા લઈ લે છે, ત્યાં સુધી પહોંચી જાય છે. દીક્ષા લેવું એટલે સંન્યાસ લેવો નથી. દીક્ષા અલગ પાઠ છે, સંન્યાસ અલગ પાઠ છે. તો જે દીક્ષા લઈ લે છે એનો અર્થ શું? કે આ કન્ફર્મ છે એના જીવનમાં, એનો ધ્યેય ક્લિયર છે કે એને આ ભૌતિક જગત શું છે ખબર પડી ગઈ છે, અને હવે એને ભગવાનના ધામમાં જવાની તૈયારી કરેલી છે. એટલા માટે એને દીક્ષા લીધી છે. આ એની પાછળનું મિનિંગ છે, જે લોકોને ખબર નથી અને લોકો સમજી પણ નથી શકતા. લોકોને એમ લાગે છે કે દીક્ષા લેવી એટલે અલગ અલગ ટ્રેક ઉપર જવાનું. 8 તત્વોના નામ જણાવો. ભગવાને પરા અપરા શક્તિની જે વાત કરી છે એ 8 તત્વોની છે.
આપણને બધાને ખબર છે પંચતત્વ આપણા બોડી સ્ટ્રક્ચરના, બરાબર ને? જો અહીંયા કીધું છે ભગવાનની શક્તિ, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ શું છે? આપણું પંચતત્વથી બનેલું ગ્રોસ બોડી, આપણું સ્થૂળ શરીર. અને મન, બુદ્ધિ, અહંકાર, એ શું છે? સૂક્ષ્મ શરીર. તો આ જે 8 ઓલા છે એને આ જે 8 તત્વો છે એને ભગવાન કહે છે આ મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. પરાપરા શક્તિની વાત કરી રહ્યા છે. તો આ ભગવાનની જ શક્તિ છે. એટલે સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ કે આ બધું ભગવાન દ્વારા જ થયેલું છે. અને જે કોઈને એમ લાગે ને કે ભગવાન ખાલી એમ આપણે સાંભળ્યું કે કણ કણમાં છે, પણ એને કેવી રીતે આપણે ફીલ કરી શકીએ, તો એ પણ આજના અધ્યાયમાં આપણને ભગવાન કહેવાના છે કેવી રીતે ફીલ કરાય. વળી હે મહાબાહુ અર્જુન, આ નિકૃષ્ટ શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંસાધનોનો ઉપભોગ પણ કરે છે. અહીંયા રાઈટ સાઈડના પિક્ચરમાં આપણને બતાડ્યું છે ને, ભગવાન કહે છે મારી એક ચડિયાતી શક્તિ પણ છે જે જીવોની બનેલી છે અને શું કરે છે? ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે. શું કરીએ છીએ? આપણે પણ સંઘર્ષ જ કરી રહ્યા છે ને? કોની સાથે? ભૌતિક પ્રકૃતિ સાથે. પોતાના ફાયદા માટે, પોતાના લાભ માટે, પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે કન્ટિન્યુઅસ પ્રયત્ન કરીએ છીએ અને એનો ઉપભોગ પણ લેતા હોઈએ છીએ. તો હવે આપણે સમજવું જોઈએ કે આપણે કયા સ્ટ્રક્ચરમાં છે, આપણે કઈ જગ્યા પર છીએ. હવે આપણે એ સમજવાનું છે કે ભગવાન ક્યાં ક્યાં છે, કેવી રીતે આપણે ભગવાનને યાદ કરી શકીએ અને કેવી રીતે આપણે ભક્તિમાં આગળ આવી શકીએ. સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. જો ભગવાન શું કહે, આવું કોઈ દિવસે સાંભળ્યું છે? કોઈ ભગવાન એવું કીધું છે કે આ બધું મારા લીધે જ થયું છે ને આ બધા સર્જન પણ મેં જ કર્યું છે ને આ બધાનો વિનાશ પણ હું જ કરું છું? સાંભળ્યું છે? નથી સાંભળ્યું. ખાલી ભગવદ્ ગીતામાં મળે છે આપણને, બીજા કોઈ ભગવાન આવી રીતે કહેતા નથી. તો શું કે છે અહીંયા કે જગતમાં જે કઈ ભૌતિક અને આધ્યાત્મિક છે એ બધાનો ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. જ્યારે ભગવાન શ્વાસ લે છે ને ત્યારે આ જેટલી પણ સૃષ્ટિ ને બધું છે એ બધું ભગવાનમાં સમાઈ જાય છે. પણ જ્યારે ભગવાન શ્વાસ છોડે છે ત્યારે આ બધું પાછું નિર્માણ થાય છે. આજે એક આપણને આ જે ગોળો દેખાય છે આ એક સૃષ્ટિ છે. આ મહાવિષ્ણુ છે જેને કર્ણોદક્ષ વિષ્ણુ કહેવામાં આવે છે. એમના રૂપકૂપોમાંથી આજે આપણા નાના નાના વાળ હોય ને એવી રીતે ભગવાનના રૂપકૂપોમાંથી આ બધું નિર્માણ થાય છે. અને જ્યારે રૂપકૂપોમાંથી આવે છે તો ગર્ભોદક્ષ વિષ્ણુનું નિર્માણ થાય છે. અને ગર્ભોદક્ષ વિષ્ણુના નાભિ કમળમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ છે. સમજો આ શું છે કે કર્ણોદક્ષ વિષ્ણુના રૂપકૂપોમાંથી ગર્ભોદક્ષ વિષ્ણુની ઉત્પત્તિ છે. અને ગર્ભોદક્ષ વિષ્ણુના નાભિ કમળમાંથી બ્રહ્માજીની ઉત્પત્તિ છે. અને બ્રહ્માજી 14 લોક સંભાળી રહ્યા છે. એમાંનો એક લોક છે પૃથ્વીલોક, જેના પર આપણે વાસ કરીએ છીએ. પૃથ્વીલોકમાં પણ એક જગ્યા છે ભારત, જેમાં આપણે રહીએ છીએ. એટલે વિચાર કરો આપણે ક્યાં છીએ અને ભગવાન કઈ જગ્યાએ છે, આપણે કેવી રીતે પ્રાપ્ત કરવાનું છે. આપણી પાસે કેટલા રસ્તા આપેલા છે ભગવાને. છે બહુ લોંગ જર્ની, પણ આપણે એને શોર્ટ કરી શકીએ છીએ. અને આ એકમેવ યોનિ આપણને એવી મળે છે કે જ્યાંથી આપણે આપણો ઉદ્ધાર કરી શકીએ, માનવ યોનિ. બાકી બીજાઓને આ બધું મળતું. ઘણા પ્રયત્નો કરેલા હોય છે આપણે, ઘણા પાછલા જન્મમાં આપણને કાંઈ યાદ નથી, ઘણા પ્રયત્નો કરેલા છે ત્યારે આપણને જઈને આમ માનવનું શરીર પ્રાપ્ત થયું છે. અને એની પાછળનો ઉદ્દેશ પણ એક જ છે. માનવ શરીર શું કામ પ્રાપ્ત થયું છે કે આપણે આપણો ઉદ્ધાર કરી શકીએ, ના કે આપણે આપણું પતન કરવું જોઈએ. અને આપણને એ જ ખબર નથી પડતી ને આપણે ભૌતિક જગતનો લાભ લેવામાં વ્યસ્ત છીએ. આપણને જે ઉંમર મળેલી છે, જે એજ મળેલી છે આપણને આ દેહની અંદર, આપણે એનો ગેરઉપયોગ કરી રહ્યા છે, એનો સદઉપયોગ આપણે કરી રહ્યા નથી. ખૂબ સમજવું ખૂબ જરૂરી છે. ભગવાન કોણ છે? પૂર્ણ પુરુષોત્તમ કોણ? જો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્ર અને કૃષ્ણ ભગવાનને પૂર્ણ પુરુષોત્તમ કીધા છે, કારણ કે 6 ઐશ્વર્ય છે એનામાં અને બધી કલાઓ પણ છે, ત્યારે એ પૂરા છે ને. હવે હજી એક બાબતથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે જેટલા પણ ગ્રહ છે, અત્યારે આપણે જોયું કે એમના રૂપરૂપોમાંથી આ બધું સર્જન થઈ રહ્યું છે. તો આપણે કોઈ પણ વસ્તુ હોય તો આમ હવામાં રાખે તો એ તરે કે ન તરે ને? એને કંઈક તો બેઝ જોઈએ પકડવા માટે. તો એવી જ રીતે ભગવાને બધું હેન્ડલ કરી રાખ્યું છે. બધું ભગવાનના કંટ્રોલમાં છે. આપણે વિચાર પણ નથી કરી શકતા કેટલું છે. મિલ્કી વે ગેલેક્સી આપણે હવે બધું ખબર પડી રહી છે. પણ આ બધું તો શાસ્ત્રોમાં પહેલેથી જ ઉલ્લેખ છે, નક્ષત્ર અને બધું.
કેવી રીતે એનું નિર્માણ થયું છે, કેવી રીતે બધું એડજસ્ટ કરીને રાખ્યું છે ભગવાન, એ હવે આપણે આ શ્લોકમાં સમજશું કે ભગવાને કેવી રીતે એને કંટ્રોલ કરેલું છે. મત્ત પરતરમ નાન્ય કિંચિદસ્તિ ધનંજય મયી સર્વમ ઇદમ પ્રોતમ સૂત્રે મણિગણૈવ. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. જો ખાલી ભગવાન કહી રહ્યા છે, આ કૃષ્ણ ભગવાનનું વાક્ય છે, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. તમે કેટલું બી ટ્રાય કરશો ને, જ્યારે તમે કોઈ પણ શાસ્ત્ર વાંચશો ને તો એના એન્ડ પાર્ટમાં તમને ભગવાન જ દેખાશે. એની સ્ટાર્ટિંગ પણ ભગવાનથી છે, એન્ડિંગ પણ ભગવાન પર છે. કોઈ પણ શાસ્ત્ર તમે લઈ લો. જેવી રીતે મોતી દોરામાં ગૂંથેલાયેલા રહે છે, તેવી રીતે સર્વ કાંઈ મારા આધારે રહેલું છે. જો આ 14 લોક પણ છે, કોના બેસ પર ટકીને છે? આપણને એમ થાય કે ગર્ભોદક્ષ વિષ્ણુ. અરે પણ ગર્ભોદક્ષ વિષ્ણુ કોના બેસ પર છે? મહાવિષ્ણુ. અરે પણ મહાવિષ્ણુ કોના બેસ પર છે? ભગવાન શ્રી કૃષ્ણ. તો આ જાણવું જોઈએ કે જે કાંઈ પણ નિર્માણ થયું છે, જે કાંઈ પણ છે, નાનામાં નાની બાબત હોય કે મોટામાં મોટી બાબત હોય, આ બધું કંઈક તો એવી શક્તિ છે ને જેના લીધે આ બધું શક્ય છે. નહીં તો રોજ સૂર્ય આવે છે, રોજ ચંદ્ર આવે છે, એનું કામ ડેલી કરે છે, એક દિવસ પણ રજા ઉપર રહેતું નથી. કેવી રીતે પોસિબલ છે? ઋતુ તો ચેન્જ થાય છે, આપણને ખબર છે કે એક જ દિવસમાં 3 ઋતુ પણ આપણે જોઈ લીધી હશે ઘણી વાર. સવારે તડકો હોય, રાતના ઠંડી હોય, બપોરે વરસાદ પડ્યો હોય, એવી સિચ્યુએશન પણ આપણે જોઈ હશે. પણ આ બધું હેન્ડલ કેવી રીતે થાય છે? સૂર્ય રોજના રોજ આવે છે, ચંદ્ર આવે છે. એકાદ વખત સમજો વરસાદ જ ના પડે તો બધું આપણને સત્યનાશ થઈ જાય છે ને, પૃથ્વીનું બધું નાશ પામી જાય, આખી પૃથ્વી. તો બધું કેવી રીતે કંટ્રોલ થાય છે? કંઈક તો એવી શક્તિ છે ને. તો આ શક્તિ છે. ભગવાન કહે છે આ બધું મેં હેન્ડલ કરી રાખ્યું છે. કેવી રીતે હેન્ડલ કરી રાખ્યું છે? જેવી રીતે મોતી દોરામાં ગૂંથેલાયેલા રહે છે. આપણે કોઈ પણ માળ હોય આપણા ગળામાં, તો એ કેવી રીતે હેન્ડલ થયેલી હોય છે કે એના અંદરથી એક દોરો પસાર થયેલો હોય છે, જે દેખાતો નથી પણ હોય છે. આપણને પણ ખબર છે કે વગર દોરે તો આ હેન્ડલ થશે જ નહીં, આ કંટ્રોલમાં રહેશે જ નહીં, આ બધું પડી જશે. તો એવી જ રીતે આખા સૃષ્ટિને ભગવાને હેન્ડલ કરી રાખ્યું છે. એ દેખાતા નથી પણ એમની શક્તિ છે, એને હેન્ડલ કરી રાખ્યું છે બધું, અને ત્યારે આ બધું થઈ રહ્યું છે. તો આ જ્ઞાન ખૂબ મહત્વનું છે કે અમુક લોકોને એમ થાય કે આ કેવી રીતે બધું થતું હશે. નહીં, આ તો અમુક બાબત એવું સાંભળ્યું છે, મેં પણ સાંભળ્યું છે અમુક લોકો પાસે કે બ્લાસ્ટ કરે પૃથ્વીનું નિર્માણ. અરે બ્લાસ્ટ થાય તો પૃથ્વીનું વિનાશ થાય, નિર્માણ ન થાય. તો આવી ઘણી બધી બાબતો આપણે સાંભળેલી હોય છે. તો આવી એક શક્તિ છે ભગવાનની, જેનાથી આ બધું ટકી રહ્યું છે. આગળ વધીએ. હવે આપણે કેવી રીતે સમજી શકીએ કે ભગવાન આપણી સાથે છે? ખૂબ જરૂરી છે એ સમજવું. હંમેશા આપણી સાથે હોય છે પણ આપણે ઓળખી નથી શકતા. તો આપણે કેવી રીતે ભગવાનને યાદ કરી શકીએ દરેક જગ્યાએ? એ હવે આપણે અહીંયા જાણવાનો પ્રયત્ન કરીશું. હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં શ્વાસ છું. શું કે છે ભગવાન? ભગવાન કહે છે પાણીના અંદર જે શ્વાસ છે એ હું છું. આપણે રેગ્યુલર પાણી પીએ તો આપણને કઈ યાદ પણ ના આવે. તરસ લાગી છે એટલે પાણી પીધું આપણને એમ થાય, બરાબર ને? પણ જો એની વેલ્યુ સમજવી હોય ને, તો ઉનાળામાં ભર તડકે આપણે ક્યાંક બારે ફરીને આવ્યા હોય, આપણને ઘણી બધી તરસ લાગી હોય, અને આપણે ઓરડામાં જઈએ, ઘરમાં જઈએ અંદર, અને પછી ત્યાં માટલાનું ઠંડુ પાણી જયારે આપણે પીએ ને, તો આપણને ખબર પડે કે પાણીની વેલ્યુ શું છે ને? ત્યારે ખબર પડે કે પાણી, હા નહીં આ છે. તો પાણી પણ કોણે ઓલું કર્યું છે? ભગવાન દ્વારા જ છે ને. પાણી પણ ભગવાને જ આપ્યું જ ને પાણી આપણને. તો પાણીના અંદરનો જે સ્વાદ છે ને, ભગવાન કહે છે એ સ્વાદ પણ હું જ છું. સૂર્ય આવે છે, ચંદ્ર આવે છે, આપણને ખબર છે. જો સૂર્ય ચંદ્ર પ્રકાશ ના આપે તો સૃષ્ટિ ચાલે કે ન ચાલે? તો સૃષ્ટિના અંદર જે ચાલવા વાળા જે સૂર્ય અને ચંદ્ર છે, એના પ્રકાશ પણ ભગવાન કહે છે એ પ્રકાશ પણ હું જ છું. પાણીમાં સ્વાદ પણ હું છું, સૂર્યચંદ્રનો પ્રકાશ પણ હું છું. વૈદિક મંત્રોમાં ઓમકાર છું. જ્યારે તમે કયા પણ મંત્રની શરૂઆત કરશો તો પહેલા ઓમકાર આવશે, ઓમ બોલવું પડશે. પછી ગાયત્રી મંત્ર હોય કે ભગવાન શિવનો મંત્ર હોય, કૃષ્ણનો મંત્ર હોય, વિષ્ણુનો મંત્ર હોય, કયા પણ દેવી દેવતાનો મંત્ર હોય, શરૂઆત તો ઓમથી જ થાય. અને નાસાએ પણ પ્રૂફ કરેલું છે કે જ્યારે સૂર્ય પાસે નાસાએ કઈક યાન મોકલ્યું હતું અને એનું કન્વર્ટ ધ્વનિમાં જ્યારે કરવામાં આવ્યું હતું, તો એ ધ્વનિનો જે વોઇસ આવતો હતો ને, એ જે જ્વાળામુખી ઓલી થતી, તેનો વિડીયો પણ છે, તમે યુટ્યુબ ઉપર સર્ચ મારજો તમને ખબર પડશે. તો એનો જ્યારે વોઇસમાં કન્વર્ટ કર્યું તો વોઇસ પણ ઓમકાર આવતો હતો, ઓમ સંભળાતું હતું એમાં. આ બધું હવે ડિક્લેર થાય છે, આ તો બધું પહેલેથી છે. તો ભગવાન કે છે ને કે સૂર્યમાં પ્રકાશ પણ હું છું, તો આ એ છે. અને વૈદિક મંત્રોમાં ઓમકાર છું. તમે એ વિડીયો જોજો એટલે તમને ખબર પડશે.
પછી કે છે આકાશમાં શબ્દ તથા મનુષ્યમાં સામર્થ્ય છું. આકાશમાં શબ્દ એટલે શું કે તમે ત્યાં બેઠા છો, હું અહીંયા બેઠો છું, તો પણ આપણે ઓનલાઈન એકબીજા સાથે વાત કરી શકીએ છીએ, ચર્ચા કરી શકીએ છીએ. આ બધું એક રેન્જ છે. જો એ રેન્જ જ ન હોય જો રેન્જ જ ન હોય તો એ પહોંચાડવાનું કામ પણ કોના દ્વારા થાય છે? ભગવાનના શક્તિ દ્વારા થાય છે. અને મનુષ્યના અંદર જે સામર્થ્ય છે એ સામર્થ્ય પણ ભગવાન કહે છે એ હું જ છું. કેટલી બધી જગ્યાએ આપણે સમજી શકીએ છીએ. જ્યારે આપણે પાણી પીએ ને ત્યારે પણ આપણે યાદ કરવું નહીં, આપણે ભગવાન સાથે છે. સૂર્ય સામે સવારે ઉઠીને આપણે સૂર્ય નમસ્કાર કરતા હોય ત્યારે આપણે યાદ કરવાનું કે નહીં ભગવાન છે. રાત થાય ને ચંદ્રને આપણે જયારે જોઈએ ત્યારે સમજવાનું કે નહીં ભગવાન છે. જ્યારે આવી રીતે તમે સમજવા મળશો ને તમારું જીવન બદલાઈ જશે, ખૂબ જ બદલાઈ જશે. બધા કરતા તમે અલગ દેખાવા મળશે, તમારું મન પણ શાંત રહેવા મળશે. કારણ તમને દરેક જગ્યાએ યાદ આવશે કે નહીં ભગવાન છે, નહીં ભગવાન છે. અને જે તમે હાર માનતા હશો ને એ પણ તમે નહીં માનો. કેમ? અરે ભગવાન મારી સાથે છે, ભગવાન મને જોઈ રહ્યા છે. કોઈ ખરાબ કર્મ નહીં કરો, અરે ભગવાન જોઈ રહ્યા છે. કોઈ દિવસે ખરાબ કર્મ નહીં થાય. આ બધું સમજવું પડશે, જીવનમાં ઉતારવું પડશે. કૃષ્ણ પાણીના સ્વાદ વિશે કેમ બોલે છે આ પણ સમજવું ખૂબ જરૂરી છે. પાણીના સ્વાદ વિશે ભગવાન કેમ બોલે છે તમારે ઝૂમ ચેટમાં એનો આન્સર આપવાનો છે. આગળ વધીએ તો શું અને કોણે અને ક્યાં અને શેની વચ્ચે છે? તો પાણીના અંદર સ્વાદ ભગવાન છે, ચંદ્ર અને સૂર્યમાં પ્રકાશ છે, ઓમ એટલે વૈદિક મંત્રોમાં ઓમકાર ભગવાન છે, ઈથરમાં અવાજ છે, મનુષ્યમાં ક્ષમતા છે, પૃથ્વીની સુગંધ. જો પૃથ્વી માટી છે ખાલી, આપણને ખબર છે. જ્યારે ઉનાળાનો પીરિયડ હોય અને ચોમાસું લાગવાનું હોય તો એન્ડ મુમેન્ટ પર જ્યારે પહેલો વરસાદ આવે ને ત્યારે આપણને એની વેલ્યુ ખબર પડે. જ્યારે ઉનાળો ચાલતો હોય અને પહેલો વરસાદ આવે ને ત્યારે આપણને ખબર પડે. જ્યારે સુગંધ આવે ને તો કેવું લાગે આપણને? તો બહુ ગમે ને. માટીની સુગંધ આવે છે. ભગવાન છે સુગંધ પણ હું જ છું. ગરમી છે તો અગ્નિ જે છે એમાં ગરમી પણ કોણ છે? ભગવાન કે છે ઉષ્ણતા, એ જે તાપ લાગે છે ને તાપ પણ હું જ છું. જે બધા જીવે છે, આપણે બધા જીવી રહ્યા છે જીવન, એ જીવન પણ શું છે? આજે જીવન જીવી રહ્યા છે એ શું છે? ભગવાન કે છે એ પણ હું જ છું. પછી બધા તપસ્વીઓ, હવે ઘણા બધા આપણે જોતા હોય તપસ્વીઓ, તો એ તપસ્વીઓ તપશ્ચર્યા કોની કરે છે? ભગવાનને જ કરે છે. તો કે તપશ્ચર્યા પણ હું જ છું. બધું જે અસ્તિત્વમાં છે મૂળ બીજ કે ને અહમ બીજ પદ પ્રિતા કે ને તો બીજ આપનાર પિતા પણ કોણ છે? ભગવાન કે છે એ પણ હું જ છું. બુદ્ધિશાળી, જો બુદ્ધિશાળી મનુષ્ય હોય તો એની બુદ્ધિ પણ કોણ છે? ભગવાન કે છે એ પણ મારા દ્વારા જ છે. જો ભગવાને એમ કીધું છે કે કોઈક કંઈક ભૂલી જાય તો એ પણ હું જ ભૂલાવું છું, ને કોઈકને કંઈક યાદ આવે ને અચાનક તો એ પણ હું જ અપાવું છું. એટલે આપણે કોઈ દિવસે એમ નથી સમજવાનું કે હું બહુ બુદ્ધિશાળી છું, મને આટલું બધું આવડે છે ને હું હોશિયાર છું. બધું ભગવાનની કૃપા, ભગવાન દ્વારા થાય છે. આપણું અહીંયા કાંઈ જ નથી, આપણે નિમિત્ત માત્ર છીએ. આ હંમેશા યાદ રાખવાનું છે, આ ભૂલવાનું નથી. આ ભૂલી જશું ને તો અહંકાર આવશે, અને જો આ યાદ રહેશે ને તો કોઈ દિવસે અહંકાર નહીં આવે. બધા શક્તિશાળી પુરુષોમાં પરાક્રમ હું છું. જો પરાક્રમ એટલે જે આપણે ઈચ્છા શક્તિ હોય ને એની વાત કરી રહ્યા છે. મજબૂત, ઉત્કટ અને ઈચ્છા રહિત. તાકાત કોણ છે? તાકાત પણ ભગવાન કહે છે મારાથી જ છે. ધાર્મિક સિદ્ધાંતોની વિરુદ્ધ નથી, જાતીય જીવન. તો આપણે આ દ્વારા સમજી શકીએ છીએ કે ભગવાન આપણી સાથે ક્યાં ક્યાં છે, કેવી રીતે છે. કેટલાક લોકો ભગવાન કૃષ્ણ વિશે કેમ નથી જાણતા? તમારે ચેટ બોક્સમાં લખવાનું છે કે કેમ જાણી નથી શકતા ભગવાનને. આગળ જોઈએ, ખૂબ સરસ રીતે સમજાવ્યું છે ભગવાને આપણને. તું જાણી લે કે સર્વ ભાવ, પછી તે સત્વગુણી હોય, રજોગુણી હોય કે તમોગુણી હોય, એ બધા જ મારી શક્તિ દ્વારા પ્રગટ થયેલા છે. જો ભગવાન શું કહે છે? એ પણ મારી એક શક્તિ છે. આ જે 3 ગુણો છે, 3 દેવી છે, એ પણ મારી એક શક્તિ છે. એ એવી રીતે હું સર્વકાય છું પરંતુ સ્વતંત્ર છું. ભગવાન કહે છે હું બધું જ છું, ટોટલ. જે કાંઈ તમને અહીંયા દેખાય છે ત્યાં બધી જગ્યાએ કણકણમાં હું છું, એ ભગવાન અહીંયા કહી રહ્યા છે. પણ હું આ બધામાં બંધનમાં બંધાયેલો નથી, હું સ્વતંત્ર છું. ભગવાન કહે છે બધું મેં કંટ્રોલ કર્યું છે. સર્વમિદમ સૂત્રે મણિગણે એવ કે ને બધું મેં કંટ્રોલ કરેલું છે, પણ હું સ્વતંત્ર છું અને હું ભૌતિક પ્રકૃતિના ગુણોને આધીન નથી. શું કહે છે ભગવાન? ભૌતિક પ્રકૃતિના ગુણોને હું આધીન નથી, બલ્કિ તેઓ મારા આધીન છે. તો આપણે જો ભગવાનની ભક્તિ કરશું ને તો આ માયાદેવીનો આપણા ઉપર એટલો બધો પ્રભાવ નહીં પડે, કારણ કે આપણે ભગવાનના ભક્ત હશું, છે ને. આપણે આને હજી એક રીતે સમજવાનો પ્રયત્ન કરીએ. ફોર એક્ઝામ્પલ, આપણે કોઈ કંપનીમાં નોકરી કરીએ છીએ. આપણા બોસ હોય અને એના બોસ હોય, બરાબર? એટલે કંપનીના મૂળ માલક
એની નીચે આપણા બોસ અને એની નીચે આપણે. જો આપણું ડાયરેક્ટ આપણા બોસ સાથે કનેક્શન હશે ને, એટલે કંપનીના માલક સાથે, તો જે આપણા બોસ છે ને આપણને એટલું બધું નહીં બોલી શકે, ડરશે. એ કહે છે ને આજે તો ડાયરેક્ટ સેટિંગ છે ઉપર, આપણે કઈ બોલશું તો ઉપરથી બોસ આપણને બોલશે, કંપનીના માલક આપણને બોલશે. આવું થાય ને, અથવા તો આપણને કઈ કામ હોય નીચેના લેવલ પર ન થતું હોય, આપણને એમ લાગે કે નીચે અડચણ થાય છે, તો આપણે ક્યાં જઈએ? ડાયરેક્ટ મેઇન માણસ પાસે જઈએ, તો આપણું કામ તરત થઈ જાય. બસ એવી જ રીતે આ છે. ભૌતિક જગતની સાથે તમે આધ્યાત્મિક જગતને જો કમ્પેર કરશો ને તો તમે શીખી જશો ફટાફટ કે કેવી રીતે કમ્પેર કરવાનું છે. જ્યારે આપણે ઉપરના લેવલ ઉપર કોકને મળે છે તો આપણું કામ ફાસ્ટ થાય ને. એવી જ રીતે જો આપણે ભગવાનની ભક્તિ સ્ટાર્ટ કરશું, આપણે ભગવાનના ભક્ત બનશું ને, તો માયાદેવી આપણા ઉપર એટલો બધો પ્રભાવ નહીં નાખી શકે. એ ડરશે આપણને, અને આ તો ભગવાનનો ભક્ત છે અને આને હું વધારે ઓલું નહીં કરી શકું. એટલે એવા સિચ્યુએશનમાં તમારી પાસે કઈ પણ સિચ્યુએશન આવશે ને તો બી તમે એમાંથી પાર નીકળી જશો. આજના ટાઈમમાં શીખશું આપણે કેવી રીતે પાર નીકળે છે. 3 ગુણો સત્વગુણ, રજોગુણ તથા તમોગુણ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. શું કામ નથી જાણતું? તો જન્મ થયો ને ત્યારથી જે પ્રકૃતિના સંપર્કમાં આવ્યો ત્યારથી આ 3 ગુણોના અંદર આવી ગયો. હવે એ ગુણોનો એટલો બધો પ્રભાવ છે અને એની આજુબાજુનું સરાઉન્ડિંગ એવું છે કે એને આ બધું યાદ જ નથી, એને ખબર જ નથી શાસ્ત્ર શું છે, ભગવાન કોણ છે, આ બધું કેવી રીતે નિર્માણ થયું છે, આપણે વિચાર જ નથી કરતા. અને આપણી બુદ્ધિ એ સમયે એટલી બધી ગ્રો નથી હોતી કે આપણા ફેમિલી મેમ્બરમાં આપણને એટલું બધું નોલેજ નથી આપેલું હતું. આ મેઇન પ્રોબ્લેમ છે. તો આપણે નાનપણથી જ આપણા જે આવતી પેઢી છે ને નાનપણથી જ જો આપણે આ બધું શીખવાડશું ને તો એની આગળની જનરેશન હજી સારી જશે. અને એ આપણા હાથમાં છે કે આગળની જનરેશન કોની કેવી જવી જોઈએ. એટલે કે છે અહીંયા કોના દ્વારા મોહ પામી જાય છે? પ્રકૃતિના 3 ગુણોના લીધે. એટલે આ 3 ગુણ ખૂબ મહત્વના છે. આના ઉપર જ આપણું આખું જીવન હેન્ડલ થાય છે. આપણે જે કાંઈ પણ કર્મ કરીએ છીએ આના બેઝ પર જ કરીએ છીએ. પછી ખાવાની બાબત હોય કે બીજી કોઈ બાબત હોય, આ 3 ગુણો ઉપર જ બધું ડિપેન્ડ છે આપણું જીવન. હંમેશા ધ્યાન રાખવાનું છે. અને જો આમાંથી આપણે બહાર નીકળવું હોય તો એક જ માર્ગ છે, હરે કૃષ્ણ મહામંત્ર. જ્યારે સ્ટાર્ટ કરશો તો ધીરે ધીરે તમે એમાંથી ભક્તિ તરફ આગળ વધશો. જ્યારે ભક્તિ તરફ આગળ વધશો તો તમારા જ્ઞાનમાં વધારો થશે, અને જ્ઞાનમાં વધારો થશે તો તમે તમારો ઉદ્ધાર કરી શકશો. ખૂબ મહત્વનું છે. વ્યક્તિ કેવી રીતે માયાની પકડમાંથી બહાર નીકળી શકે છે, આપણે હમણાં જ ચર્ચા કરી ગયા. આગળ જોઈએ શું કે છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. જેવી રીતે 6ઠા અધ્યાયમાં કહેતા હતા ને 6.34 કે મનને કંટ્રોલ કરવું મને તો હાર્ડ લાગે છે. તો ભગવાન શું કહે છે ત્યારે પણ માનું છું હું મનને કંટ્રોલ કરવું હાર્ડ છે, પણ શું કીધું ભગવાને? અભ્યાસ છે ને તું કોણ છે, સતત પ્રયાસ કરીશ તો શક્યતા છે, તું કરી જઈશ આરામથી. એવી જ રીતે ભગવાન અહીંયા ફરીથી કહી રહ્યા છે 7મા અધ્યાયમાં કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી આ દૈવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ સમજો શું કે છે ભગવાન, જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તે સરળતાથી પાર કરી જાય છે. કેટલું સિમ્પલ કીધું ભગવાને કે જેઓ મને શરણાગત, એટલે જે ભગવાનને શરણાગત થઈ જાય, એકવાર ભગવાન પાસે વયો જાય કે ભાઈ મને બીજું આ ભૌતિક જગતમાં કાંઈ નથી જોઈતું, મને ખાલી બસ તમારા ધામમાં આવવું છે, તમારો ભક્ત બનવું છે મને. એને આ ક્લિયર હશે ને એ આ ગુણોથી બચી જશે. ખૂબ મહત્વનું છે. અને આપણે આ ગુણોના હેઠળ જ કાર્ય કરી રહ્યા છીએ. આગળ શું કે છે? જે મનુષ્ય તદ્દન મૂર્ખ છે, જેઓ મનુષ્યમાં અધમ છે, જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું છે, અને જેઓ અસુરોની નાસ્તિક પ્રવૃત્તિ ધરાવનારા છે, એવા દુષ્ટ મારું શરણ ગ્રહણ કરતા નથી. આનું સૌથી સારું ઉદાહરણ, એટલે આપણે 10-15 જણા બેઠા હોય અને ત્યાં ભગવદ્ ગીતાની વાત કાઢીએ તો ભગવાનના નામના જપ કરીએ તો બધા ભાગી જાય. કેમ ખબર છે? માયાદેવીનો પ્રભાવ. તમોગુણમાં હોય એવા લોકો, જે લોકો તમોગુણમાં હોય ને કોઈ દિવસે ભગવાનને સ્વીકાર નહીં કરે જ્યાં સુધી સત્વગુણમાં નહીં આવે ત્યાં સુધી. અને આ ડિફરન્સ થઈ પણ શકે છે, જે તમોગુણમાં છે એ સત્વગુણમાં આવી પણ શકે છે. પ્રયત્ન, ભગવાને કીધું ને પ્રયત્ન કરવાથી થશે. તો એ જ કહે છે ભગવાન કે જે મૂર્ખ છે, મૂર્ખ કોણ હોય? જે તમોગુણમાં હોય. અધમ કોણ છે? જે તમોગુણમાં હોય. જેમનું જ્ઞાન માયા વડે હરાયું છે. કઈ માયા? તમોગુણ વાળી. જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવે છે, અસુરો જેવું કોણ વર્તન કરે? જે તમોગુણમાં આવે છે. જો આ બધું ગુણના ઉપર ડિપેન્ડ છે. આ જે પ્રકૃતિની માયાદેવી જે 3 ગુણો છે એના ઉપર આખું જીવન ડિપેન્ડ છે. એટલે તમે વિચાર કરી લેજો કે હવે તમારે એમાંથી બચવાનું કેવી રીતે છે. ભગવાન બધા રસ્તા બતાડે છે,
ભગવાન કે છે અર્જુનને કે યુદ્ધ તારે કરવાનું છે, કેવી રીતે કરવાનું એ હું કહી શકું તને, રસ્તો હું બતાડીશ, ચાલવાનું તારે છે. આપણો પ્રોબ્લેમ એવો છે કે આપણે કહે છે નહીં, ચલાવી પણ તમે જ આપો, આપણી એવી ઈચ્છા હોય છે. એવું નથી, આપણે નિમિત્ત છીએ. ભગવાન આપણને સમયે સમયે સૂચિત કરતા હોય છે વિવિધ પ્રકારથી, આપણે એને સમજી શકતા નથી. મેં તો કેટલા બધા માનવીઓ છે, તમે વિચાર કરો ને, આટલા લોકો છે, કેટલા લોકો ભગવદ્ ગીતાના ક્લાસમાં જોડાય છે, નથી જોડાઈ શકતા. પ્રયત્ન કરે છે, 4-5 અધ્યાય સુધી આવશે, પછી ગાયબ. માયાદેવીનો પ્રભાવ. દરેક દુષ્કૃતિના ઉદાહરણો આપો. જો અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ, આ રાવણ છે, નીચેનું જે પોસ્ટર છે, આ રાવણ છે, કેટલો અહંકારી હતો, છે ને. ભગવાનની ભક્તિ તો કરતો હતો, પણ એક સમય એવો આવ્યો કે શું કરવા ગયો, એ કૈલાશ પર્વતને જ ઉપાડીને લઈ જવા તૈયાર થઈ ગયો હતો, છે ને. અને આ સ્ટોરી પણ તમને બધાને ખબર છે, ચૈતન્ય મહાપ્રભુની છે. એ બધા દુષ્ટો અધર્મ કરી રહ્યા હતા, અને ત્યારે એમને એમાંથી તારવાનું કામ પણ એમણે કરેલું છે. જ્યારે તમે ચૈતન્ય ચરિતામૃત વાંચશો ને તો એમાં આવશે. અને ચૈતન્ય ચરિતામૃતના રીડિંગના ક્લાસીસ પણ ચાલે છે, તો તમારે એમાં જોઈન્ટ થવું જોઈએ, એનાથી તમારા જ્ઞાનમાં વધારો થાય. એની માટેની જે લિંક છે એ લિંક શેર કરવામાં આવશે ગ્રુપમાં, તો જોઈન કરવા વિનંતી છે બધાને. આગળ શું કે છે ભગવાન, હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. જો ભગવાનના ધામમાં કોણ જઈ શકે ને, એની આ પેલી ઉદાહરણની કડી છે કે 4 જ એવા મનુષ્ય છે જે ભગવાનના ધામમાં જાય છે, બાકી કોઈને જરૂરત નથી. કેમ કે તમોગુણ અને રજોગુણમાં છે, પોતાના એન્જોયમેન્ટ માટે પ્રયત્ન કરી રહ્યા છે. પણ 4 લોકો જાય. કોણ કોણ જાય? દુખી, બરાબર, જેના લાઈફમાં ઘણા બધા પ્રોબ્લેમ હોય, એ જ ભગવાન પાસે જઈ શકે કે મારા લાઈફમાં આટલા બધા પ્રોબ્લેમ શું કામ છે, હું શું કરું. એને જ રસ્તો ન મળતો હોય, એટલે રસ્તો ગોતવા ક્યાં જાય? ભગવાન પાસે. કારણ મનુષ્ય પાસેથી રસ્તો નહીં લે, કારણ મનુષ્ય પોતાનો ફાયદો જોવે છે. કયો પણ મનુષ્ય પોતાના ફાયદા જોતા હોય. એને ખબર છે કે અહીંયા હું જઈશ તો અહીંયા મારું નુકસાન જ થશે. ક્યાં જાય છે? ભગવાનના મંદિરમાં, એટલે ભગવાન પાસે જાય છે. બીજા છે અર્થાર્થી. અર્થાર્થી એટલે જેને પૈસાની ઈચ્છા છે, લાભની ઈચ્છા છે ને. આપણે જોયું જ છે ને, હું પાસ થઈ જઈશ તો હું આ કરીશ, મને આ સારી નોકરી મળી જશે તો હું આમ કરીશ. ભગવાન પાસે અલગ અલગ સિસ્ટમ થી જાય છે ને, કે હું આમ કરીશ તો હું તમને આમ કરીશ, તમે મારું આ કામ કરી દો, પોતાના ફાયદા માટે. જિજ્ઞાસુ, બહુ ઓછા લોકો આવે જિજ્ઞાસુ લોકો, કે જેને જાણવાની ઈચ્છા હોય કે હા શું છે, મને જાણવું છે, અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. આ 4 પ્રકારના મનુષ્ય છે જે ભગવાનની જે ભગવાનની શરણ સ્વીકારી શકતા હોય છે. તો આપણે જોઈએ કે જો એના પણ ઉદાહરણો આપણને બધાને ખબર જ છે, એના ઉદાહરણો કયા કયા છે ને. આપણે એના ઉદાહરણો જોઈએ. સૌથી પહેલી સ્ટોરી છે ગજેન્દ્ર મોક્ષની. આપણને બધાને ખબર છે કે ગજેન્દ્ર નામનો હાથી હતો, જ્યારે સંકટમાં આવે છે, મગર એનો સંહાર કરી રહ્યો છે, ત્યારે એ કમળનું ફૂલ લઈને ભગવાનને યાદ કરે છે. તો એ શેમાં આવે છે? દુખી છે, એના પર સંકટ આવેલું છે, દુખી છે, ભગવાનને યાદ કરે છે. તો ભગવાન કેટલા સ્પીડમાં આવે છે, એમને પૂછે છે વૈકુંઠ લોકમાંથી, ક્યાં જાવ છો? તો કે હું આવું છું હાથીને લઈને. હા બોલે છે ત્યારે ઉપર હોય છે, થી બોલે છે ત્યારે ત્યાં હાથીની પાસે હોય છે. એટલે કેટલા ક્ષણમાં આવી જાય છે કે મારા ભક્તનું નુકસાન ન થવું જોઈએ, તરત પોતાના ભક્તને બચાવવા માટે આવી જાય છે. ક્યારે આવે છે? ત્યારે ભગવાનને શરણાગતિ કરે છે. ખૂબ મહત્વનું છે, ક્યારે આવે છે? ભગવાનને શરણાગતિ કરે છે. આ જેટલા પણ પિક્ચર છે ને, આ બધા જ્યાં સુધી ભગવાનની શરણાગતિ નથી ત્યાં સુધી ભગવાન આવતા નથી. બીજી સ્ટોરી છે દ્રૌપદીની. આપણને બધાને ખબર છે કે જયારે વસ્ત્રહરણ થઈ રહ્યું હતું ત્યારે વિકર્મ હતો, ખાલી જે વિરુદ્ધ કરતો હતો, છે ને, વિકર્મ ને સોરી હા જયારે વિરુદ્ધ કરતો હતો, બાકી બધા એનું શોષણ થઈ રહ્યું હતું એ જોતા હતા. જયારે પાંડવો પણ ત્યાં જ હતા, એની તો પત્ની થાય, તો એ લોકો પણ જોઈ રહ્યા હતા. તો ઘણા બધા રાજા ને બધા. આનું પણ એક રીઝન છે કે આ જે જોયું ને એનું એને ભરણ કરવું પડ્યું છે. એટલે આપણે કહીએ ને કે જેવું કરે એવું ભરવું પડે. તો આનું પણ બધાને નુકસાન થયેલું છે કે આપણે કોઈ દિવસે અધર્મ થતો હોય ને તો એ જોવો પણ ન જોઈએ. આપણે તરત એના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવો જોઈએ. આજ આપણે કરતા નથી, આપણો પ્રોબ્લેમ છે. આપણે આ બધી સ્ટોરીઓ શું કામ આપી છે? આપણને શીખવા માટે આમાંથી, કે જ્યારે આપણી સામે કોઈ પાપ થતું હોય, અધર્મ થતું હોય, તો આપણું કર્તવ્ય છે કે ધર્મને બચાવવું જોઈએ. આપણે કરતા નથી. તો આ પણ શું છે? દુઃખી છે. જ્યારે
જોવે છે કે બધા મારા સગાવાલા હશે ને કોઈ મને બચાવવા નથી આવતું, ત્યારે એક જ અવાજ આપે છે માધવ માધવ કરીને. અને જ્યારે માધવ માધવ કરે છે તો આપણને બધાને ખબર છે કે ભગવાન ભગવાન એના ચીર ફૂટેલા છે. એના પછી ત્રીજી સ્ટોરી આવે છે સુખદેવ ગોસ્વામી. કે સુખદેવ ગોસ્વામી 16 વર્ષની ઉંમરના થયા તો પણ ગર્ભમાંથી બહાર આવવા તૈયાર નહોતા. વ્યાસદેવજી કંટાળી ગયા કે આ બહાર આવવા તૈયાર નથી, મારે કરવું શું? પછી એ ભગવાન પાસે જાય છે અને એમને કહે છે, આજીજી કરે છે કે તમે કાંઈ પણ કરો એને સમજાવો, એને બહાર નથી આવી રહ્યું એ ગર્ભમાં. પછી આવે છે કે કેમ બાબા તને બહાર નથી આવું? તો કે ના, હું બહાર આવીશ ને, એટલું બધું જ્ઞાન હોય છે એમને, તો કે હું બહાર આવીશ ને તો મારા પર માયાદેવીનો પ્રભાવ પડશે અને મારે એમાં અટકાવવું નથી. શું કે છે? માયાદેવીનો પ્રભાવ પડશે અને મારે એમાં અટકાવવું નથી. તો કે છે ના ના નહીં પડે. કે હું છું ને? તો કે ના ના, એમ કે તમે પોતે કે માયાના પ્રભાવમાં છો. એમ કે કેવી રીતે? તો કે તમે પણ લગ્ન કરેલા છે. પછી ભગવાનને કહે છે જો તમે મને પ્રોમિસ કરતા હો મારા ઉપર માયાદેવીનો અસર નહીં થાય તો જ હું બારે આવીશ, નહીં તો નહીં. પછી ભગવાન એને પ્રોમિસ કરે છે તો પણ એ બારે આવે છે તો સીધા ભાગવા માંડે છે, ખમતા નથી ત્યાં. કેમ? તો માયાદેવીનો પ્રભાવ ન પડે એટલા માટે. એટલે વિચાર કરો કેટલું જ્ઞાન હશે કે ભૌતિક જગતમાં આવું તો છું પણ મારા ઉપર એનો પ્રભાવ ન પડવો જોઈએ. પછી આગળ જઈને શું થાય છે તો પરીક્ષિત મહારાજની સ્ટોરી છે. આકાશવાણી થાય છે કે 7 દિવસમાં સર્પદંશથી એનું મૃત્યુ થવાનું છે. તો આપણને જયારે ખબર હોય કે આપણા હાથમાં 7 જ દિવસ છે તો આપણે શું કરીએ? આપણે વિવિધ યુક્તિઓ કરીએ કે નહીં 7 દિવસમાં મારે આ ખાઈ લેવું છે, મારે આ એન્જોય કરવો છે, મારે ઓલું એન્જોય કરવો છે. હવે આપણે એવી બધી વિચાર કરતા છે ને. તો જે જ્ઞાન હોય, જ્ઞાની મનુષ્ય એ શું કરે? જ્ઞાનની શોધમાં જાય છે ને. શેમાં જાય? જ્ઞાનની શોધમાં. તો એ શું કરે છે? સુખદેવ ગોસ્વામી જયારે ભાગવતમ કહેતા હોય છે તો ત્યાં જઈને ભાગવતમ સાંભળે છે 7 દિવસ અને રાત. કે હું મારું મૃત્યુ થવાની પહેલા હું કેવી રીતે આમાંથી બહાર નીકળી શકું, આ ભૌતિક જગતમાંથી કેવી રીતે હું મારો ઉદ્ધાર કરી શકું, એનો વિચાર કરે છે. એટલે જ્ઞાનના શોધમાં જાય છે. એના પછી ધ્રુવ મહારાજની સ્ટોરી આપણને બધાને ખબર જ છે કે એમને શું ઈચ્છા હતી? અથાર્થીમાં આવ્યા ધ્રુવ મહારાજ. કે એમને પણ ઈચ્છા હતી રાજપાટની ને બધી, એમને એમના પિતાના ઘોડામાં બેસવું હતું ને ઈચ્છા હતી. એના માટે થઈને ખૂબ નાની ઉંમરમાં નીકળી ગયા. પછી નારદજી એમને મંત્ર આપ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવાનની આરાધના કરી. ત્યારે ભગવાનની સામે પ્રગટ થયા તો એ માનવા તૈયાર નહીં કે ભગવાન મારી સામે પ્રગટ થયા છે. પછી ભગવાનને જોઈને એટલા હર્ષોલ્લાસમાં આવી ગયા કે ભૂલી ગયા કે મારે હું આવ્યો તો શેની માટે, હું શેની માટે ભગવાનનું નામ લઈ રહ્યો, એ ભૂલી જાય છે અને કે છે મારે કાંઈ નથી જોઈતું. ભગવાન કહે છે ના, તું કંઈક માંગવા માટે તે આ બધી ભક્તિ કરેલી છે. તો કે ના, તમે મળી ગયા ને, હવે મને કાંઈ નથી જોઈતું. તો ભગવાન કેટલા પ્રેમી, કેટલા દયાળુ છે આના ઉપરથી આપણે સમજી શકીએ. ભગવાનને ખબર હોય છે કે એની વાચા આવી જાય છે અને પછી શંખ અડાડે છે તો એની વાચા આવે છે અને ભગવાનને ખબર છે કે શા માટે આવેલો હતો, શા માટે એને મારી ભક્તિ કરેલી. ભગવાન એને તરત એક અલગ સ્પેસમાં જગ્યા દઈ દીધી, અલગ, કે આટલા વર્ષો સુધી હવે તું સેપરેટ, તને એક જગત જ દઈ દીધું છે, તું ત્યાંનો રાજા. અને આપણે જે અત્યારે આકાશમાં જે ધ્રુવનો તારો જોઈએ છે ને એ આજ ધ્રુવ મહારાજ છે. તો વિચાર કરો, અત્યારે પણ આપણને દેખાય છે ને આ સ્ટોરી છે, અત્યારે પણ આપણને દેખાય છે કે ભગવાનની ભક્તિ કરીએ છીએ ને તો કઈ લેવલ પર આપણને એનું ફળ મળે છે. મને ખ્યાલ છે કે આપણે ભૌતિક જગતમાં રહે છે, નાનાથી મોટા થાય અત્યાર સુધી આપણે ફાયદો જ જોતા આવ્યા છે કે પોતાનો ફાયદો કેવી રીતે થાય. તો ભક્તિ કરશું તો આ ફાયદો થશે, ભક્તિમાં પણ આપણો ફાયદો છે. પછી આગળની સ્ટોરી આપણને બધાને ખબર છે. કોણ છે? કોણ કે છે? ભગવાન શ્રી રામ અને એની સાથે સુગ્રીવ. હા, શું કામ આવ્યા હતા ભગવાન શ્રી રામ પાસે? કોણ કે છે? હરે કૃષ્ણ. પોતાની પત્ની અને રાજ્ય. હા, રાજ્ય જોઈતું હતું એમને, છે ને. પોતાની પત્ની અને રાજ્ય માટે એમની પાસે આવ્યા હતા કે તમે મારી મદદ કરશો તો હું તમારી મદદ કરીશ, ફાયદા માટે. તો આ પણ અર્થમાં આવે છે. અને લાસ્ટમાં શું છે? લાસ્ટમાં ભાગવતમની ચર્ચા કરી રહ્યા છે. કયા સમયનું દ્રશ્ય છે? નૈમિષારણ્યના ઋષિઓ. હા, તો આ ખૂબ મહત્વનું છે. આ છે 4 પાર્ટ: દુઃખી, અથાર્થી, જિજ્ઞાસુ અને સત્યના જ્ઞાનની શોધમાં.
આ 4 જ વ્યક્તિ તમને જોવા મળશે જે ભગવાનના શરણમાં જાય છે. આને છોડીને બીજા કોઈ ભગવાનના શરણમાં જતું નથી. તો આપણે પણ અત્યારે ભગવાનના શરણમાં આવ્યા છે, આપણે બધું સમજી રહ્યા છીએ, તો આની પાછળના 4 જ કારણ હોય છે. એક તો આપણને જિજ્ઞાસા છે જાણવાની આ બધી, કાં તો પછી આપણે સત્યના જ્ઞાનની શોધમાં છે. બરાબર, આ બે મહત્વના કારણ છે જે 18 અધ્યાય સુધી ટકી રહે છે. બાકી જે 5-6 અધ્યાય અથવા 10 અધ્યાય સુધી આવે છે એ લોકોના કારણ શું હોય છે? એક તો એ દુઃખી હોય છે, રસ્તો ગોતતો હોય છે, અથવા તો અર્થાર્થી કે ભગવદ્ ગીતા વાંચીને મારું કઈક ફાયદો થઈ જાય. આ બે કામ હોઈ શકે. પણ જે 18 અધ્યાય સુધી આવે છે એ છેલ્લા 2 કારણ હોઈ શકે. એક તો જિજ્ઞાસા અને સત્યના જ્ઞાનની શોધમાં. તો આ સમજાણું છે. તો આગળ વધીએ આપણે. આમાંનો જ પૂર્ણ જ્ઞાની છે આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને અત્યંત પ્રિય છે. જો શું કહી રહ્યા છે 17મા શ્લોકમાં? જસ્ટ અ મિનિટ, હું વાંચીને તમને સમજાવું છું. ખૂબ સરસ છે આ. આમાંનો જે પૂર્ણ જ્ઞાની મનુષ્ય છે ને એ શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે. તે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે પણ મને અત્યંત પ્રિય છે. કોણ ભગવાનને પ્રિય છે? પૂર્ણ જ્ઞાની. પૂર્ણ જ્ઞાની કોને કહેવાય? જેને આ બધું જ્ઞાન મળેલું છે. ભૌતિક જગત શું છે, માયાદેવી શું છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોણ છે, કેવી રીતે બધું હેન્ડલ કરેલું છે, આપણે કોણ છે, આપણે ક્યાં જવાનું છે, આને પૂર્ણ જ્ઞાની કહેવાય. અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન ત્યારે થઈ શકે મનુષ્ય? જ્યારે એને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, જ્યારે એને જિજ્ઞાસા આવે છે, સત્યના જ્ઞાનની શોધમાં આવે છે, ત્યારે એને આ બધું જ્ઞાન મળે છે. અને જ્ઞાન મળ્યા પછી ત્યારે ધીરે ધીરે ભગવાનની ભક્તિ કરવાની ચાલુ છે. પ્રથમ તબક્કા પર આવે છે જ્યારે હરે કૃષ્ણ મહામંત્રનો જપ ચાલુ કરે છે, તો ભગવાન કહે છે કે એવો ભક્ત મને પ્રિય છે અને હું પણ તેને પ્રિય છું. તો અને ભગવાનને જે પ્રિય હોય છે, ભગવાન એના લાઈફમાં કોઈ દિવસે પ્રોબ્લેમ આવવા દેતા નથી. આગળ શું કે છે ભગવાન? કે છે અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારા શરણે આવે છે. આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. શું કે છે ભગવાન? કે આપણને નથી ખબર આપણે આના પાછળના જન્મમાં કોણ હતા, એના પાછળના જન્મમાં કોણ હતા, નથી ખબર આપણને. આપણે ધીરે ધીરે કરીને ભગવાનની ભક્તિ કરી છે, સારા કર્મો કર્યા છે, જેને લીધે આપણને આ જન્મ મળેલો છે. અને આવા અનેક જન્મ થઈ ગયા હશે, આપણા અનેક જન્મ થઈ ગયા હશે, જેના પછી અત્યારે આપણને આ બધું જ્ઞાન મળી રહ્યું છે. અને જેને આ જ્ઞાન મળી જાય છે ને, ભગવાન કહે છે સર્વ કારણોના કારણ જાણી મારા શરણે આવે છે. કોણ આવે છે? જેને જ્ઞાન છે. એ જ આવી શકે છે, બીજા કોઈ આવી ન શકે. એ તો કરોડો લોક સંખ્યા છે, ત્યાં કેટલા લોકો છે? નથી, છે ને. અત્યારે પણ આપણે જોઈ શકીએ કે આજે મેચ ચાલુ છે તો પણ 26 જણા અહીંયા અવેલેબલ છે. તો આ મહત્વનું છે કે એ ભૌતિક જગતની ખુશી છે, આ આધ્યાત્મિક જગતની ખુશી છે. આપણે શું સિલેક્ટ કર્યું? આધ્યાત્મિક જગત. શું કામ? આપણને ભગવાનના ધામમાં જવું છે, આપણને ફરી પાછું દુઃખાલયમાં આવવું નથી. અને ભગવાન કહે છે આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે, કે આટલું બધું ત્યાગ કરીને પછી 1 કલાકના ક્લાસમાં જોડાવું ખરેખર સારી વાત કહેવાય. આનંદ થાય આવું જાણીને. આગળ શું કે છે? હું મૂર્ખ તથા અલ્પ બુદ્ધિ વાળા માણસો સમક્ષ કદી પોતાને પ્રગટ કરતો નથી. તેમને માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત્ત રહું છું, અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મ તથા અવિનાશી છું. ઘણા બધા એવા દાખલા છે આપણી સામે કે જે અધર્મ હોય છે, મૂર્ખ કહેવાય જેને, કે અરે ભગવાન બતા. કાં તો પછી અમુક લોકો તો એવા પણ જોવામાં આવે છે કેમ કે ઇસ્કોન વાળા તો કઈક અલગ જ કરે છે, ભગવાનની બાબત એમ કે છે કે એ જ ભગવાન છે, બીજા કોઈ ભગવાન જ નથી. અરે પણ તમે સમજતા નથી ભગવાનનો અર્થ શું? જેની પાસે 6 ઐશ્વર્ય છે, જે પૂર્ણ પુરુષોત્તમ છે, એને અમે ભગવાન કહીએ છીએ. બાકી બધા તો દેવી દેવતાઓ છે. તો દેવી દેવતા અને ભગવાનમાંનો ડિફરન્સ લોકોને ખબર પડતી નથી, એટલે લોકો એમ કે છે કે તમે ખાલી એવી રીતે કહો છો. પણ જેને સાચું જ્ઞાન હોય ને એ જ એનો આન્સર આપી શકે કે ભગવાન એટલે શું, દેવી દેવતાઓ એટલે શું. આગળના અધ્યાયમાં આપણને એ પણ જાણવા મળશે દેવી દેવતાઓ કયા તબક્કામાં આવે છે, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ કયા તબક્કામાં આવે છે. હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કઈ ભૂતકાળમાં થયેલું છે, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે ભવિષ્યમાં થવાનું છે એ બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. આવું આપણને બીજા અધ્યાયમાં પણ ભગવાને યાદ અપાવી હતી.
અર્જુનને શું કીધેલું કે એવું નથી કે તું ન રહ્યો હોય કે હું ન રહ્યો હોય કે આ બધા રાજાઓ નથી રહ્યા, અને એવું પણ નથી કે આ બધા ભવિષ્યમાં નહીં હોય, છે ને, એવી રીતે કીધેલું ને. એ હવે ફરીથી અહીંયા રિમાઇન્ડ કરે છે ભગવાન. શું રિમાઇન્ડ કરે છે કે જે ભૂતકાળમાં થયેલું છે, જે અત્યારે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે ભવિષ્યમાં થવાનું છે, આ બધું જ મને ખબર છે. ફરક એટલો જ છે કે મને બધું ખબર છે, તું કઈ જાણતો નથી. દ્વૈત ભ્રમણામાંથી કેવી રીતે મુક્ત થવું, આ ખૂબ જરૂરી છે. આનો આન્સર તમે આપજો કે આ જે ભ્રમણા છે એટલે આ બધું જે આપણને ભૌતિક જગત છે, આમાંથી કેવી રીતે આપણે મુક્ત થઈ શકીએ ને, એ તમારે આન્સર આપવાનો છે. જે મનુષ્યએ પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્યકર્મ કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વોમાંથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. શું કે છે ભગવાન? ખૂબ સરસ રીતે સમજાવે છે અહીંયા કે જેણે પાછલા જન્મમાં જે કાંઈ પણ કર્મ કર્યા છે, પાછલા જન્મના પુણ્ય કર્મ પ્લસ આ જન્મના પુણ્ય કર્મ, આનું જયારે કેલ્ક્યુલેશન થયું અને જયારે એનું પલડું ભારી થયું ને, ત્યારે આ માનવ દેહ મળ્યો. અને માનવ દેહ મળીને પણ એમાં આ બધું જ્ઞાન મળ્યું. નહીં તો આપણને થોડી ખબર હતી કે કોઈને ખબર હતી એવી રીતે કે ભવિષ્યમાં મને આવી રીતે ભગવદ ગીતાના ક્લાસનો લાભ મળશે, ફ્રીમાં મને આટલું બધું જ્ઞાન મળશે. આજે તમે જ્ઞાન લેવા જાઓ તો બધી કોઈ પૈસા માંગવામાં આવે છે, પણ ફ્રીમાં ખાલી ઇસ્કોન બેંગલુરુના ક્લાસ ચાલે છે. તો આ સમજવા જેવી બાબત છે કે આપણે કેટલા મહત્વના છીએ, કે ભગવાન આપણને મોકો આપી રહ્યા છે. તું આ ક્લાસ જોઈન કર, જ્ઞાન લે, ધીરે ધીરે ભક્તિમાં આગળ વધ અને તું પોતાનો ઉદ્ધાર કરી દે. કે એટલે ભગવાન અહીંયા કે જેમના પાપ કર્મો સમૂળ એટલે બધા નષ્ટ થઈ ગયા છે અને મોહના દ્વંદથી મુક્ત. મોહના દ્વંદથી મુક્ત ક્યારે થાય? જ્યારે જ્ઞાન આવે, ભક્તિમાં પરોવાય, તો એ મોહમાંથી મુક્ત થાય છે. અને જ્યારે ભક્તિમાં આવે છે ને, ત્યારે માયાદેવીનો પ્રભાવ એના પરનો ઓછો થઈ જાય છે. અને માયાદેવીનો પ્રભાવ જ છે જે તમને મોહમાં નાખે છે વારે વારે. તો એ મોહમાંથી જો મુક્ત થવું હોય ને તો તમારે ભક્તિ કરવી પડે. આ આપસમાં ક્રોસ છે. ભક્તિ અને માયાદેવી એ બંને આપસમાં ક્રોસ છે. તમે જો ભક્તિ તમારી દ્રઢ હશે ને તો માયાદેવીનો પ્રભાવ નહીં પડી શકે. એટલે હંમેશા ધ્યાન રાખવાનું છે કે જો આપણે જીતવું હોય, ભૌતિક જગતની સાથે આપણું યુદ્ધ ચાલી રહ્યું છે. પેલા જ અધ્યાયમાં જોયું ને આપણે કે અર્જુનજી બંને સૈન્યની વચ્ચે રથને ઉભો રખાવે છે અને જોવે છે કે આપણા ટીમમાં કોણ છે, સામેના ટીમમાં કોણ છે, આપણી પાસે કેટલા હથિયાર છે, સામેવાળા પાસે કેટલા હથિયાર છે. એવી રીતે આપણે પણ યુદ્ધ છે. કોની સાથે? પોતા સાથે. કે પોતાના મનને કેવી રીતે કંટ્રોલ કરવું એની માટેનું હથિયાર કયું ભગવદ ગીતામાં આપેલું છે. માયાદેવી સાથે કેવી રીતે યુદ્ધ કરવું, એમાં કેવી રીતે જીતી શકીએ છીએ, ભક્તિ દ્વારા ભગવદ ગીતામાં આપેલું છે. તો આવી રીતે આપણે પણ આ યુદ્ધમાં જો સક્સેસ થવું હોય તો આપણે પણ એનું જ્ઞાન લેવું જરૂરી છે. જેવી રીતે અર્જુનજીએ લીધેલું સૈન્યની વચ્ચે ઉભું રહીને કે કેવી છે બંને સાઈડની ટીમ કેટલી સ્ટ્રોંગ છે. એવી રીતે આપણે પણ જોવું છે કે આપણે ભક્તિમાં કેટલા સ્ટ્રોંગ છીએ. જ્યારે આપણે ભક્તિમાં સ્ટ્રોંગ હશું તો આપણે માયાદેવીની સાથે યુદ્ધમાં જીતીશું. એટલે આ બધું સમજવું ખૂબ જરૂરી છે. અને શું કે છે એવા અને મારી સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. જ્યારે આ બધું એને ક્લિયર થાય છે ત્યારે ભગવાનના એમાં પરોવાય છે. જે મનુષ્ય મને એટલે કે પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહી મને જગતનો, દેવોનો તથા યજ્ઞની સર્વ પદ્ધતિઓનો નિયામક જાણે છે, તેઓ પોતાના મૃત્યુ સમય પણ મને ભગવાન તરીકે જાણી તથા સમજી શકે છે. અંતિમ સમય આપણો આવે બરાબર, અને એ સમયમાં આપણને ભગવાનનું નામ યાદ રહે, આ બહુ મોટી વાત છે. એ ક્યારે શક્ય થાય છે? જ્યારે આપણે પહેલેથી એની આદત પાડેલી હોય ને તો જે શક્ય થાય છે. નહીં તો અંતિમ સમયમાં આપણે ઘણા બધા એવા જોયા છે, આપણા ફેમિલી મેમ્બર જ, એ લોકોની ચિંતા હોય કે હવે આનું શું થશે, ઓલાનું શું થશે, આ પ્રોપર્ટીનું શું થશે, એવી બધી વાતો ચાલતી. પણ ભગવાનને કોઈ યાદ કરે છે? નથી કરતા. તો આ બાબત છે કે જે મનુષ્યને આ જ્ઞાન હોય છે ને એ હંમેશા ભગવાનમાં તલ્લીન રહે છે. એવું નથી કે ભૌતિક જગતમાં જીવતો નથી, રહે છે ભૌતિક જગતમાં, કમાય છે, બધું કરે છે, પણ બધી જગ્યાએ ભગવાનને યાદ રાખે છે. જ્યારે સમય મળે ત્યારે ભગવાન માટે કર્મ કરે છે. જ્યારે ખાલી સમય મળે ને એનો સદુપયોગ કરે છે. એમ નહીં કે 5 મિનિટ બેઠા છે તો ચાલો ને 5 મિનિટ શાંતિ બેસે. 5 મિનિટ મળે છે ને મને, લાવ હું 5 મિનિટમાં અડધી માળા તો થઈ જશે મારે. આ વિચાર રાખવો જોઈએ. આપણે પોતાનો જે 24 કલાક મળેલા છે એમાંથી વધારેમાં વધારે સમય આપણે ભગવાનની માટે કેવી રીતે કાઢી શકીએ ને એ જાણવાનું છે. આપણે જે કર્મ કરી રહ્યા છે એ કર્મમાં આપણે ભગવાનને કેવી રીતે ઇન્વોલ્વ કરી શકીએ ને એ જાણવાનું છે આપણે. કે ફોર એક્ઝામ્પલ તમે કોઈ કર્મ કરી રહ્યા છો, ફોર એક્ઝામ્પલ તમે દાન કરી રહ્યા છો, તો દાન પણ ક્યાં કરવું, કઈ જગ્યાએ કરવું, કયા વ્યક્તિને કરવું, એ બધું મહત્વનું છે.
કાલ સવારે તમે જે દાન કર્યું છે એનો જો દુરુપયોગ થશે ને તો એમાં તમે ભાગીદારી ગણાવ. તો બધી બાબત ખૂબ મહત્વની છે. સારાંશ જોઈએ આપણે આજના અધ્યાયનો. કૃષ્ણ વિશે જ્ઞાનનો મહિમા. ભગવાન કૃષ્ણ શક્તિઓનું જ્ઞાન આપણે જાણ્યું કે ભગવાનની પરા અને અપરા શક્તિઓ. ભગવાન કૃષ્ણને શરણાગતિ કેવી રીતે કરી શકાય છે. 4 તબક્કા જોયા આપણે. દુઃખી અર્થાર્થી, સત્યના જ્ઞાનની શોધમાં અને દેવી જિજ્ઞાસુ. દેવી દેવતાઓની પૂજા અને વ્યક્તિત્વવાદ. તો આ ખૂબ મહત્વનું છે. દેવી દેવતા અલગ પાઠ છે, ભગવાન અલગ પાઠ છે. હંમેશા તમને કોઈ એમ પૂછે ને કે ભાઈ તમે કૃષ્ણ ભગવાનને જ મેન માનો છો, તો એને આ સમજાવવું જોઈએ. કારણ કે અજ્ઞાની છે, ત્યાં સુધી તમે એને જ્ઞાન નહીં આપો ત્યાં સુધી નહીં સમજી શકે. તો દેવી દેવતા અલગ પાઠ છે અને ભગવાન પૂર્ણ પુરુષોત્તમ અલગ પાઠ છે. એ બધું મિક્સ કરી નાખતા છે. અને ભક્તિ રસામૃત સિંધુમાં નામ અપરાધ આપેલા છે. એમાં આવે છે આ સેકન્ડ કે થર્ડ નંબર, મને એક્ઝેક્ટલી યાદ નથી, સેકન્ડ કે થર્ડ નંબર પર છે કે ભગવાન શંકર અને બ્રહ્માની ભગવાન વિષ્ણુ સાથે સરખામણી કરવી આ નામ અપરાધમાં આવે છે. ભ્રમણામાંથી ભક્તિ તરફ કેવી રીતે આપણે જઈ શકીએ. આપણે જોયું કે જ્યારે આ બધું આપણને જ્યારે આપણને જ્ઞાન મળે છે એ પછી આપણે ભક્તિમાં આગળ આવી શકીએ છીએ. એટલે ખૂબ મહત્વનું છે. ભક્તિ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં સુધી તમે ભક્તિ નહીં કરો ત્યાં સુધી તમે માયાદેવી ઉપર વિજય પ્રાપ્ત નહીં કરી શકો. આ બહુ મોટું યુદ્ધ છે ભૌતિક જગતનું અને આધ્યાત્મિક જગતનું. જો તમારે આધ્યાત્મિક જગતમાં ખરેખર જવું હોય તો તમે ભક્તિની શરૂઆત કરી દેજો. જ્યારે તમે ભક્તિની શરૂઆત કરશો, જ્ઞાન તમને ક્યાંયથી બી મળતું રહેશે. ભક્તિની શરૂઆત કરશો એટલે તમને ભક્તોનો સંગ મળશે. ભક્તોનો સંગ રાખશો તો જ્ઞાન તમને મળ્યા જ કરશે. કારણ ભક્તો જ્ઞાનની જ વાતો કરશે, બીજી બહારની વાતો કરશે નહીં. એટલે ભૌતિક જગતની વાતો નહીં કરે. ભૌતિક જગતને સરખામણી કરીને સમજાવશે પણ ભૌતિક જગતમાં તમને ફસાવશે નહીં. એટલે હંમેશા ભક્તોનો સંગ હોવો ખૂબ જરૂરી છે. તો તમને આજનો અધ્યાય સમજાણો છે. હરે કૃષ્ણ. હા પ્રભુ. તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો એટલે તમારા બધાનો ખૂબ ખૂબ આભારી છું. આ સાથે આપણો આજનો અધ્યાય પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપાસિંધુય દેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ રામ રામ